क्रिया प्रयोग। त्रणेय अहेवाल की सरेराश भारतीय गरीबी की बात करें तो लगभग भारत की अंदर 21-25% गरीबी જોવા મળે છે। गरीबी यथावत रहे छे, गरीबी की स्थिरता में घटाड़ो नहीं થતો, એના માટે गरीबी ઉદ્ભવવાને કેટલા કારણો જવાબદાર છે, તો આપણે એની પર વાત કરીને गरीबी ઉદ્ભવ માટે કયા કયા કારણો જવાબદાર છે તેના મુખ્ય કારણો ની વાત કરીએ તો એક તો વસ્તી વૃદ્ધિ, બીજો બેરોજગારી, નિરક્ષરતા, ગ્રામીણ વિસ્તારોનો ઓછો વિકાસ, ભારતના આયોજન પંચનું ખામી ભર્યું આયોજન, આવા અનેક કારણો ભારતની ગરીબી માટે જવાબદાર છે, તો એની વાત આપણે આગળના વિડિયોઝ ની અંદર કરીશું। ભારતમાંથી ગરીબીને દૂર કરવા માટે ભારત સરકારે શું પગલાં લીધા છે, ભારત સરકારની ગરીબી નિવારવા માટેની વ્યૂહરચના શું છે, એ પણ આપણે ભણીશું। અને છેલ્લે કાલના વિડિયોની અંદર ગરીબી નિવારવા માટેના કાર્યક્રમોની વાત કરી, તો મેં તમને શરૂઆતમાં સમજાવ્યું કે ગરીબી નિવારવા માટેના કાર્યક્રમોને 5 ભાગમાં વહેંચી દીધા છે। એક વૈકલ્પિક રોજગારી કાર્યક્રમો, સ્વરોજગારી કાર્યક્રમો, એવી જ રીતે સામાજિક કલ્યાણને લગતા કાર્યક્રમો, અન્ન સુરક્ષાને લગતા કાર્યક્રમો અને રોજગારને લગતા કાર્યક્રમો, આમ જુદા જુદા 5 વિભાગની અંદર કાર્યક્રમોની વહેંચણી કરી છે। એમાંનો એક વિભાગ આપણે કાલે ભણ્યો, કૃષિ વિકાસને લગતા કાર્યક્રમો। કૃષિ વિકાસને લગતા કાર્યક્રમોની અંદર સિંચાઈ યોજનાની વાત કરી, રાષ્ટ્રીય પૈજળ યોજનાની વાત કરી, પ્રધાનમંત્રી સિંચાઈ યોજનાની વાત કરી, એવી જ રીતે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાની વાત કરી અને ઈ નામ યોજનાની વાત કરી। પ્રધાનમંત્રી સિંચાઈ યોજના અંતર્ગત ભારતમાંથી ગામડામાં રહેલા ગરીબીના મૂળને દૂર કરવાની વાત છે। કાલે આપણે જે ગરીબી નિવારણના કાર્યક્રમો ભણ્યા એ આનો જ એક ભાગ છે, પણ આપણે એમાંનો એક જ વિભાગ ભણ્યા છે, એ વિભાગ હતો કૃષિ વિકાસને લગતા કાર્યક્રમો। કૃષિ વિકાસને લગતા કાર્યક્રમોમાંથી 4-5 કાર્યક્રમની વાત કરી, જેમાંનો એક કાર્યક્રમ હતો પ્રધાનમંત્રી સિંચાઈ યોજના કાર્યક્રમ, બીજો હતો પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના, ત્રીજો હતો રાષ્ટ્રીય પૈજળ યોજના અને પાંચમો હતો ઈનામ યોજના। એ જ વિભાગના એટલે કે ગરીબી નિવારણ કાર્યક્રમોના બીજા કાર્યક્રમોની આજે આપણે વાત કરીએ છીએ। કુલ 14 જેટલા કાર્યક્રમો છે, એમાં કૃષિ વિકાસને લગતા કાર્યક્રમો ભણી ગયા, હવે બાકીના કાર્યક્રમો આપણે ભણીએ તો એમાંનો એક છે ગ્રામોદયથી ભારત ઉદય। આપણા આજના આયોજન પંચનો આ સિદ્ધાંત છે, કારણ કે અર્થશાસ્ત્રીઓનું માનવું એવું છે કે ભારતની ગરીબીના મૂળ ગામડામાં છે, જ્યાં સુધી ગ્રામીણ વિકાસ નહીં થાય ત્યાં સુધી ભારતનો આર્થિક, સામાજિક કે સાંસ્કૃતિક વિકાસ શક્ય નથી। એટલા માટે ભારતીય આયોજન પંચે ગ્રામોદ્ધારની વાત કરી છે। ગ્રામોદ્ધાર દ્વારા, ગ્રામોદય દ્વારા ભારત ઉદય એટલે કે ગ્રામીણ વિકાસ દ્વારા ભારતીય વિકાસ કરવાની વાત આ યોજનાની અંદર કે કાર્યક્રમની અંદર થઈ છે। તો આ કાર્યક્રમ અંતર્ગત ભારતના દરેક ગ્રામીણ વિસ્તારની કૃષિલક્ષી, આર્થિક પ્રવૃત્તિઓને લગતી, કુટીર ઉદ્યોગોને લગતી કે નાના મોટા ગૃહ ઉદ્યોગોને લગતી તમામ વિકાસલક્ષી બાબતોનો સમાવેશ આ યોજનાની અંદર થઈ જાય છે। ગ્રામોદયથી ભારત ઉદયની અંદર સૌથી પહેલી વાત ભારત સરકારે ભારતીય કૃષિ વિકાસની કરી છે। તો ભારતના ગામડાની અંદર કૃષિનો વિકાસ થાય તે માટે સિંચાઈ યોજનાઓ, નવી નવી સિંચાઈ યોજનાની સાથે સાથે આધુનિક ટેકનિકલ પદ્ધતિથી કરવામાં આવતી સિંચાઈ, જેમ કે ટપક સિંચાઈ યોજના, ફુવારા સિંચાઈ પદ્ધતિ, ગ્રામીણ વિસ્તારની અંદર કૃષિ યોગ્ય જમીનની ફળદ્રુપતાને જાળવી રાખવા માટે સેન્દ્રીય ખેતીને પ્રોત્સાહન છે, ખેતરોની વચ્ચે તલાવડીઓનું નિર્માણ કરાવવું, નાના મોટા ચેકડેમો કે બંધારાઓનું નિર્માણ કરાવવું, એ જ રીતે વરસાદી પાણીનો સંગ્રહ કરવા માટે ખેતરોમાં ટાંકીનું નિર્માણ કરાવવું, ગ્રામીણ ખેતીને પ્રોત્સાહન આપવા માટે ગ્રામીણ વિસ્તારોની અંદર ખેતી કે વાડીને કે ફાર્મને વીજળી ઉપલબ્ધ કરાવવી, એટલું જ નહીં સોલાર પેનલો બેસાડવા માટે આર્થિક સહાય કરવી, આવી
વગેરેની એક સુવિધા કે સેવા ગામડા સુધી પહોંચાડે છે. નજીકના 4-5 ગામ વચ્ચે એક સહકારી બેંકનું નિર્માણ કરાવ્યું છે, જેથી કરીને ગામડાના ખેડૂતોને ધિરાણ લેવા માટે કે બેંકના કાર્ય માટે શહેરો સુધી ન આવવું પડે. સાથે સાથે વીમાકીય સુવિધાઓ પણ ગામડા સુધી ઉપલબ્ધ કરાવે છે. આનાથી ગ્રામીણ કૃષકો એટલે ખેડૂતોનું જીવન ધોરણ સુધરશે, તેમની આર્થિક પરિસ્થિતિમાં સુધારો થશે, તેમની આવકમાં વધારો થશે. નવા બિયારણ જંતુનાશક દવાઓ એટલું જ નહીં, ખેતી માટે યોગ્ય તાલીમ પણ ખેડૂત સુધી પહોંચાડવામાં આવશે. ખેડૂતે આધુનિક ઢબથી વૈજ્ઞાનિક ઢબથી કઈ રીતે ખેતી કરવી તેના માટેના ગામડાની અંદર તાલીમ વર્ગો ચલાવવામાં આવે છે અને ખેડૂતને ખેતી માટેનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે. ઋતુ અનુસાર કયા પાકોનું વાવેતર કરવું તે પાક માટે જરૂરી ખાતર કે દવાઓ કેવી છે તેની પણ માહિતી ખેડૂતને ઘરે બેઠા કિસાન ચેનલ દ્વારા આપવામાં આવે છે. સાથે સાથે ખેડૂતને ખેતી પાકની અંદર કોઈ પ્રશ્ન ઊભો થાય કે કોઈ રોગ આવે કે ઈયળ આવે તો ખેડૂતને કિસાન એપ મારફતે પોતાના ખેતરની અંદર જ યોગ્ય માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે કે આવી પ્રકારનો રોગ છે તો આવી જંતુનાશક દવા છંટકાવ કરો. અને ગ્રામ સેવકોની નિમણૂક કરી અને ગામડાના ખેડૂતોને ખેતી યોગ્ય પૂરતું માર્ગદર્શન છે તે ગ્રામ સેવકો દ્વારા પૂરું પાડવામાં આવે છે. ખેતી માટે ખેતી તજજ્ઞની પણ નિમણૂક કરી અને ખેડૂતોને ખેતી વિષયક માર્ગદર્શન આપવામાં આવે છે. આવી તમામ પ્રકારની ખેતી વિકાસ, કૃષિ વિકાસ કે ગ્રામીણ વિકાસને લગતી કાર્યવાહી ભારત સરકાર ગ્રામોદયથી ભારત ઉદ્યોગ યોજના અંતર્ગત કરે છે. એનાથી ફાયદો શું થશે તો કે ભારતની ગરીબીનું મૂળ ગામડામાં છે ખેડૂતોની નબળી આર્થિક સ્થિતિ, તો આવી યોજનાઓ થકી ખેડૂતોની આર્થિક સ્થિતિમાં સુધારો થતા ગરીબીને દૂર કરી શકાય છે. ત્યાર પછીનો બીજો કાર્યક્રમ છે દીનદયાળ ઉપાધ્યાય ગ્રામ જ્યોતિ યોજના. ગામડાની માળખાગત સુવિધાઓના અભાવને કારણે ગામડાના લોકોનું જીવન ધોરણ નથી સુધરતું કે ગ્રામીણ લોકોનું જીવન ધોરણ ઊંચું નથી આવતું. ગ્રામીણ લોકોને યોગ્ય માળખાગત સુવિધાઓ પહોંચાડવા માટે દીનદયાળ ઉપાધ્યાય ગ્રામીણ જ્યોતિ યોજના અંતર્ગત ગામડાના લોકોને 24/7 એટલે કે અઠવાડિયાના 7 દિવસ 24 કલાક વીજળી પૂરી પાડવાની યોજના છે. આ યોજના અંતર્ગત લગભગ ભારતના આજે 1 વર્ષની અંદર 18,000 ગામડાઓ એવા હતા કે જે વીજળી વિહોણા હતા કે જ્યાં વીજળી પહોંચી જ ન હતી. ભારતના છેલ્લા 5 વર્ષની અંદર 18,000 ગામડાને કે જ્યાં વીજળી પહોંચેલી જ નહોતી ત્યાં વીજળી પહોંચાડી છે. આ યોજના અંતર્ગત ભારત સરકારે દીનદયાળ ઉપાધ્યાય ગ્રામ જ્યોતિ યોજના એવા ગામડા કે જ્યાં દિવસ દરમિયાન વીજળીનો ઘણો ઓછો લાભ મળતો જેના કારણે ગામડાના લોકોનું જીવન ધોરણ તો નીચું રહેતું હતું પરંતુ અમુક પ્રકારના વીજળી દ્વારા થતા કાર્યો અટકી પડતા. તો આ યોજનાનો અમલ કરી અને ભારત સરકારે ગામડાના લોકોનું જીવન ધોરણ સુધારવા માટેની માળખાગત સુવિધા પૂરી પાડી છે. આ સુવિધા અંતર્ગત ગ્રામીણ વિસ્તારની અંદર અઠવાડિયાના 7 દિવસ 24 કલાક વીજળી આપવા માટેની વાત થયેલી છે, જેથી કરીને ખેડૂતોને વીજળીના અભાવથી કૃષિ પાકને પાણી આપવાનું ચૂકાય નહીં. નહીતર વીજળીનો કાપ રહેતો તો ખેડૂતો વીજળીના અભાવથી સમયસર કૃષિ પાકને પાણી નતો આપી શકતા, સિંચાઈ નતો કરી શકતા, જેથી કરીને ખેડૂતોનો પાક નિષ્ફળ જતો. પણ હવે 24 કલાક વીજળી પૂરી પાડવામાં આવે છે ખેત વિસ્તારોની અંદર અને રહેણાંક વિસ્તારોની અંદર, જેથી કરીને ખેડૂતો પોતાના કૃષિ પાકને સમયસર પાણી આપી શકે છે, સિંચાઈ કરી શકે છે અને એનાથી લોકોનું જીવન ધોરણ પણ સુધરે છે. સાથે સાથે એવા 18,000 ગામડાઓ છે હતા કે જે વીજળી વિહોણા હતા, તો ત્યાં સંદેશા વ્યવહારના માધ્યમ પણ નહોતા, વીજળી નહોતી તો ટીવી પણ નહોતી, ટેલિફોન પણ નહોતા. તો એ ગામડાઓ ભારતની આર્થિક વિકાસની ગતિથી ઘણા દૂર હતા. એ વિસ્તારના ગામડાનું જ્યાં વીજળી નહોતી તો તેનો વિકાસ કેટલો ઓછો હોય આપણે કલ્પના કરી શકીએ છીએ.
ત્યાર પછીની વાત કરીએ તો વનબંધુ કલ્યાણ યોજના. વનબંધુ કલ્યાણ યોજના ભારતના આદિવાસી લોકો માટે છે. એવા લોકો કે જે ભારતના શહેરી જીવનથી દૂર રહે છે, ભારતના ગ્રામીણ જીવનથી પણ નીચું જીવન જીવે છે, કે જે લોકો પહાડી વિસ્તારમાં રહે છે કે જંગલ વિસ્તારની અંદર રહે છે, એ લોકોનું જીવન ભારતના ગ્રામીણ અને શહેરી લોકો કરતા ઘણું નીચી કક્ષાનું છે. તો એમની ગરીબીને દૂર કરવા માટે સ્પેશિયલી આદિવાસી લોકોને લાગુ પડતી યોજના છે વનબંધુ કલ્યાણ યોજના. આદિવાસી લોકો કે જે જંગલ વિસ્તારમાં રહે છે, જેમની પાસે ખૂબ મોટા ખેતર નથી, જંગલનો ખાલી વિસ્તાર ખેડી અને તે રોજબરોજ પોતાના ખોરાકમાં લઈ શકાય તેવા શાકભાજી, ફળ કે અનાજ કઠોળની ખેતી કરતા હોય છે, જેનાથી તે પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. હવે એ નાના કદના ટૂંકા ટૂંકા ખેતરોની અંદર ખેડૂતો યોગ્ય પાકનું વાવેતર કરી અને એક આમદની એટલે કે આવક મેળવી શકે એ માટે વનબંધુ કલ્યાણ યોજના અંતર્ગત ભારત સરકારે આદિવાસી લોકોને વેરાવાળા કૃષિ પાકો વાવવા માટેની સહાય પૂરી પાડી છે. નાના કદના ખેતરો છે માટે ખૂબ મોટા વૃક્ષ ધરાવતા બાગાયતી પાક ન લઈ શકાય. તો એવા નાના નાના કદના ખેતરોની અંદર વેલાવાળા શાકભાજી જેમ કે ટમેટા છે, કાકડી કે દૂધી પીછોડા છે, કારેલા છે, કેટલાક વેલાવાળા ફળ પણ હોય છે જેમ કે તરબૂચ, સાકરપેટી કે સ્ટ્રોબેરી છે. આવા વેલાવાળા ફળ અને શાકભાજીની ખેતી કરવા માટે ભારત સરકારે વનબંધુઓ એટલે કે આદિવાસી ખેડૂતોને વેલા ચડાવવા માટે તાર બાંધવા અને થાંભલા પૂરવા માટેની આર્થિક સહાય લોન દ્વારા આપે છે, સાથે સબસિડી પણ આપે છે, જેથી કરીને તે વેલાવાળા પાકને યોગ્ય રીતે સારી ગુણવત્તામાં લઈ અને બજાર સુધી પહોંચાડીને આવક પ્રાપ્ત કરી શકે. એ જ રીતે જંગલમાં વસવાટ કરતા આદિવાસીઓને પશુપાલન માટે ગાય કે ભેંસોનું પાલન કરી દૂધ અને દૂધની બનાવટનું ઉત્પાદન કરી અને બજાર સુધી પહોંચાડવા માટે પશુપાલન માટે પણ સબસિડી અને સહાય આપવામાં આવે છે. અને આ બંને નાના વ્યવસાયો દ્વારા આદિવાસીઓ એક સારી કક્ષાનું કે ઉચ્ચ કક્ષાનું જીવન ધોરણ જીવી શકે અને તેમની આવકમાં વધારો કરી શકે તે માટેનો પ્રયત્ન ભારત સરકારે વનબંધુ કલ્યાણ યોજના દ્વારા કર્યો છે. એવી જ રીતે પાંચમી યોજના છે સેન્દ્રીય ખેતીને પ્રોત્સાહન. એક સમય એવો હતો કે હરિયાળી ક્રાંતિ લાવવા માટે ભારત સરકારે કૃષિ પાકના ઉત્પાદનને વેગ આપ્યો અને એ અંતર્ગત જંતુનાશક દવાઓ અને રાસાયણિક ખાતરોનું ખૂબ જ મોટું ઉત્પાદન અને ખેડૂતોમાં એક એવી હરીફાઈ લાગી કે વધુ પાક મેળવવા માટે વધુ ખાતર કે વધુ જંતુનાશક દવાનો છંટકાવ આપવામાં આવે તો ખૂબ જ મોટી માત્રામાં પાક લઈ શકાય છે. પણ એનો જે ગેરલાભ હતો એ ખેડૂતોને ધ્યાનમાં ન આવ્યો, કેમ કે રાસાયણિક ખાતર અને જંતુનાશક
वायु कंट्रोल ग्रुप કહેવામાં આવે છે તો એ બનાવવા માટે પણ ભારત સરકાર છે તે ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડે છે સાથે સાથે સેન્દ્રીય ખેતીને પ્રોત્સાહિત કરતી કેટલીક ટેકનિકલ તાલીમ છે તે ખેડૂતોને આપવામાં આવે છે નજીકના તાલીમ ભવનની અંદર જે તે જિલ્લાના ખેડૂતોને પોતાના જિલ્લાના કૃષિ તાલીમ ભવનની અંદર બોલાવી અને કઈ રીતે આધુનિક દ્રષ્ટિએ સેન્દ્રીય ખેતી કરવી તેના માટેની તાલીમ પણ ખેડૂતોને આપવામાં આવે છે સમયાંતરે પાકની ફેરબદલી કરવી તે માટેના સૂચનો આપવામાં આવે છે અમુક સમય બાદ જમીનની ફળદ્રુપતાને પાછી લાવવા માટે કઠોળનું વાવેતર કરવું તે પણ ખેડૂતોને જણાવવામાં આવે છે એટલે આવા કૃષિ તજજ્ઞો દ્વારા ખેડૂતો સુધી સેન્દ્રીય ખેતીની વાત પહોંચાડી અને ગુણવત્તાસભર કૃષિ પાકનું ઉત્પાદન કરી વધુ આવક મેળવવા માટે બજારની અંદર પોતાના પાકની ગુણવત્તાને ટકાવી રાખવા માટે પણ ખેડૂતોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે સાથે આર્થિક સહાય પણ આપવામાં આવે છે સેન્દ્રીય ખેતી પ્રોત્સાહન માટે ત્યાર પછીની વાત કરીએ તો છઠ્ઠી યોજના છે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના રાજ્ય સરકાર દ્વારા ચાલતી યોજના છે આના માટે આર્થિક સહાય રાજ્ય સરકાર આપે છે જે તે રાજ્યના લોકોને મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત અહીંયા ગ્રામ સડક લખ્યું છે એટલે તમને ખ્યાલ આવી ગયો હશે કે ગામડામાં રસ્તાઓ સુધારવાની વાત છે એવા અંતરિયાળ વિસ્તારના ગામડાઓ કે જે શહેરોથી ઘણા દૂર છે એક ગામને બીજા ગામ સાથે જોડતી સડકને પાકી બનાવવા માટેની ગ્રાન્ટ મુખ્યમંત્રી આપે છે અને એક ગામને બીજા ગામ સાથે જોડવામાં આવે છે બે ગામને એક શહેર સાથે જોડવામાં આવે છે અને એને જોડતા રસ્તાઓનું નિર્માણ કાર્ય કરાવી અને રસ્તા પાકા બનાવવામાં આવે છે તમે કહેશો કે એનાથી ગામને શું ફાયદો ઘણો ફાયદો ચોમાસાની ઋતુ દરમિયાન ગામડાના રસ્તા એટલી હદે ખરાબ થઈ જતા કે ગામથી શહેર સુધી જવું હોય કે એક ગામથી બીજા ગામ સુધી જવું હોય તો વાહન ચલાવી શકાય તેવી અવસ્થાનો રસ્તો જ ન હોય તો ખેડૂતે ઉત્પાદિત કરેલા કૃષિ પાક શહેરો સુધી ન પહોંચે દૂધ દૂધની બનાવટ શહેરો સુધી ન પહોંચે તો ખેડૂતોની આવકમાં ઘણો ઘટાડો થઈ જશે પણ સડક પાકી હશે તો વર્ષના દરેક દિવસો દરમિયાન ખેડૂત ગામડાના કુટીર ઉદ્યોગનો કારીગર કે પશુપાલન કરતો પશુપાલક પોતે ઉત્પાદિત કરેલો માલ બજાર સુધી આસાનીથી પહોંચાડી શકશે દરેક પ્રકારના વાહન છે તે પાકી સડક ઉપર ચલાવી શકશે એટલે પરિવહન સુવિધાનો વિકાસ થશે તો જ ગામને શહેરની બજાર સુધી જોડી શકાશે અને તો જ ગામ ગ્રામીણ અર્થતંત્રની અંદર પરિવર્તન લાવી શકશે અને એ હેતુ સાથે જ મુખ્યમંત્રી છે તે દરેક ગામની ગ્રામ પંચાયતને ગ્રાન્ટ આપી અને ગામડાના રસ્તાઓ સુધારવા માટે આર્થિક સહાય કરે છે ગ્રાન્ટ આપે છે અને એ યોજનાને આપણે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના તરીકે ઓળખીએ છીએ ત્યાર પછીની વાત કરીએ તો અન્ન સુરક્ષાને લગતી એક યોજના છે માં અન્નપૂર્ણા યોજના કાલે મેં તમને આની વાત કરી કે અન્ન સુરક્ષાને લગતો એક કાયદો છે અંત્યોદય અન્ન યોજના માં અન્નપૂર્ણા યોજના અને એ યોજના અંતર્ગત એવા ગરીબ પરિવાર કે જે અંત્યોદય પરિવાર છે એટલે કે ગરીબી રેખા નીચેનું જીવન જીવે છે એ પરિવારના લોકો પોતાનું ગુજરાન ચલાવી શકે અને તેમનો આવકનો ઘણો મોટો હિસ્સો અનાજ કે કઠોળ ખરીદવા પાછળ ન પહોંચાઈ જાય એ હેતુથી માં અન્નપૂર્ણા યોજના ચાલુ કરવામાં આવી છે આ યોજના હેઠળ જે પરિવાર અંત્યોદય પરિવારમાં સમાવેશ છે મેં તમને કાલે કહેલું લાસ્ટ વિડીયોની અંદર કહેલું કે અંત્યોદય પરિવાર એટલે શું તો કે બીપીએલ પરિવાર બીપીએલ પરિવાર એટલે ગરીબીની રેખા નીચેનું જીવન જીવતું પરિવાર કે જેમની માથાદીઠ આવક કે જેમની માસિક આવક સરકારે નિર્ધારિત કરેલી આવકથી ઘણી નીચે છે ધારો કે સરકારે માસિક આવક 5000 નક્કી કરી છે તો 5000 ની નીચી આવક ધરાવતું પરિવાર બીપીએલ પરિવાર કહેવાય અંત્યોદય પરિવાર કહેવાય અને અંત્યોદય પરિવારનું જીવન ધોરણ સુધારવા માટે તેમને પોષણક્ષમ આહાર પૂરો
કરવાનો છે. આજકાલનું મારફતે માં અન્નપૂર્ણા યોજનાનો લાભ લગભગ લાખો પરિવારો મેળવી રહ્યા છે અને એ પરિવાર એ લાભ મેળવી અને પોતાના કુટુંબનું ભરણ પોષણ કરી શકે તેટલું અનાજ રાહત ભાવે પ્રાપ્ત કરી રહ્યા છે. ત્યાર પછીની એક યોજના લઈએ તો સાંસદ આદર્શ ગ્રામ યોજના. સાંસદ એટલે કોણ? તો કે લોકસભાનો કે રાજ્યસભાનો સભ્ય એટલે સાંસદ. જે તે સાંસદ પોતાના મત વિસ્તારમાંથી બહુમતી મેળવી અને સાંસદ બનતો હોય છે. તો લોકસભાનો સભ્ય જે મત વિસ્તારમાંથી આવે છે તે મત વિસ્તારના એક કે બે એવા ગ્રામીણ વિસ્તાર કે જે પછાત છે તેને દત્તક લે છે. જે તે મત વિસ્તારમાંથી જતો સાંસદ છે, દાખલા તરીકે આપણા ટંકારા પડદરી મત વિસ્તારમાંથી ગયેલા સાંસદ એટલે મોહનભાઈ કુંડારી. મોહનભાઈ કુંડારીયા સાંસદ છે, એમણે એમના મત વિસ્તારમાંથી એટલે કે ટંકારા પડદરીમાંથી કેટલાક 4-5 એવા ગામડાઓ પસંદ કરેલા હશે કે જે ગામડા આર્થિક રીતે પછાત છે. એ ગામડાને દત્તક લીધે છે. દત્તક લીધેલા ગામડાના વિકાસ માટે એમને કેન્દ્ર સરકાર ગ્રાન્ટ આપે છે. એટલે સાંસદ એટલે કે રાજ્યસભા કે લોકસભાના સભ્યએ પોતાના મત વિસ્તારમાંથી જે ગામને દત્તક લીધા છે એ ગામના આર્થિક અને સામાજિક વિકાસ માટે કેન્દ્ર સરકાર પાસેથી ગ્રાન્ટ લઈ અને ત્યાંની તમામ સુવિધાઓનો વિકાસ કરાવે છે અને પછાત ગામને એક આદર્શ ગામ બનાવે છે. એટલે એ યોજનાને સાંસદ આદર્શ ગ્રામ યોજના તરીકે ઓળખવામાં આવે છે. જે તે મત વિસ્તારમાં સાંસદ દત્તક લીધેલા ગામડાની માળખાગત સુવિધાઓ જેમ કે શાળાઓનું બાંધકામ કરાવવું, આરોગ્ય કેન્દ્ર ખોલાવવા, ત્યાંના રસ્તાઓને પાકા બનાવવા, ગામને શહેર સાથે જોડતા રસ્તાની સડક પાકી બનાવવી, ગામડાની અંદર સારા એવા નાના મોટા કુટીર ઉદ્યોગોનો વિકાસ કરવો, ખેતીને પ્રોત્સાહિત કરવી, ખેડૂતોને યોગ્ય આર્થિક સહાય આપવી, સામાજિક રીતે ઉપયોગમાં લઈ શકાય તેવી મિલકતોનું નિર્માણ કાર્ય કરાવવું, જેમ કે ખેતતલાવડીઓ બંધાવવી, બંધારાઓ બંધાવવા, તળાવ બંધાવવું, કુવાઓનું બાંધકામ કરાવવું કે સમારકામ કરાવવું વગેરે જેવી સામાજિક પ્રવૃત્તિઓ કરી અને પછાત ગામનો આર્થિક અને સામાજિક વિકાસ કરી તેને આદર્શ ગામ બનાવે છે અને એના માટે જે તે સાંસદ છે તે કેન્દ્ર સરકાર પાસેથી ગ્રાન્ટ મેળવે છે અને એ યોજના અંતર્ગત ભારતના દરેક સાંસદ પોતાના મત વિસ્તારના ગામડાઓને આદર્શ બનાવે છે જેથી કરીને પછાત ગામનો આર્થિક અને સામાજિક વિકાસ સાધી શકાય. ત્યાર પછીની યોજના છે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર માનધારી યોજના, જેને મનરેગા કહે છે. મ એટલે એમ, એમનો એક આખો શબ્દ છે મહાત્મા ગાંધી. એન એટલે નેશનલ એટલે કે રાષ્ટ્રીય. રી આર એટલે ગ્રામીણ એટલે કે રૂરલ. ઈ એટલે ઇકોનોમિકલ માનધારી અને ગેરંટી અને એ એટલે એક્ટ. મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર માનધારી યોજના છે, ટૂંકું નામ છે મનરેગા. અહીં તમે જુઓ છો ગ્રામીણ રોજગાર બાહેધારી યોજના. બાહેધારી એટલે ગેરંટી. આ યોજના અંતર્ગત ભારતના ગામડાઓમાં મનરેગા યોજનામાં ભારતના ગામડાના કારીગરો અને શ્રમિકોનું રજીસ્ટ્રેશન થાય છે. એવા બેરોજગારો કે જે ચોમાસાની ઋતુ સિવાય બેકાર રહે છે, વર્ષના ઘણા મોટા સમયગાળા દરમિયાન જે લોકો બેરોજગાર રહે છે એ લોકોનું મનરેગા નીચે રજીસ્ટ્રેશન થાય છે. રજીસ્ટ્રેશન થયા પછી જે લોકોનું રજીસ્ટ્રેશન થયું છે તેને 100 દિવસનું કામ, વર્ષના 100 દિવસનું
મનરેગાએ 100 દિવસ, 1 વર્ષના 100 દિવસનું કામ આપવાની બાહેધારી એટલે કે ગેરંટી લીધી છે. તો મનરેગા અંતર્ગત તમે કહેશો કે મનરેગા શું છે? તો કે સરકારની યોજના છે. એ યોજના અંતર્ગત જે કારીગરોનું રજીસ્ટ્રેશન થયું છે, જે શ્રમિકોનું રજીસ્ટ્રેશન થયું છે, તેને 1 વર્ષના 100 દિવસનું કામ આપવાની બાહેધારી મળી છે. તો કામ એને ક્યાંથી આપવામાં આવે છે? તો કે મનરેગા હેઠળ ગામ, ગામની આજુબાજુ તળાવ બંધાવવાનું, ચેકડેમ બંધાવવાનું, તળાવમાંથી કામ કાઢી અને તેને ઊંડું કરવું, કે ગામના રસ્તાઓ બનાવવા, ગામની અંદર પંચાયત ઘરનું બાંધકામ કરાવવું, કે કોઈ ટાઉન હોલનું બાંધકામ કરાવવું, આવા સરકાર નાના મોટા કામ ખોલે છે. એ કામની અંદર મનરેગાના કારીગરોને 100 દિવસનું કામ અપાય છે. કામના બદલામાં વેતન અને એક ટંકનું ભોજન અપાય છે. જો સરકાર વર્ષના 100 દિવસ મનરેગાના કારીગરોને કામ ન આપી શકે તો એને 100 દિવસનું કારીગર ભથ્થું, વેતન ભથ્થું છે તે પૂરવાનું. પણ સરકાર આવા નાના મોટા કામ દ્વારા તેમને 100 દિવસનું કામ આપી જ દે છે. પણ ઘણી વખત એવું બને કે કોઈ કારણોસર સરકારે કોઈ કામ ન કરી શકી હોય, કે કોઈ ગ્રાન્ટ ન આપી શકી હોય, તો મનરેગાના કારીગરોને 100 દિવસના કામની ગેરંટી આપી છે. તો કામ ન મળે તો પણ તેમને 100 દિવસનું વેતન ભથ્થું છે તે મનરેગાના કારીગરોને મનરેગા યોજના હેઠળ મળે છે. એટલે આ એવા બેરોજગાર લોકો માટેની યોજના છે કે જે વર્ષના અમુક દિવસો દરમિયાન, ચોમાસાની ઋતુ સિવાયના દિવસો દરમિયાન બેકાર રહે છે, તો એને કામની બાહેધારી મનરેગા હેઠળ આપવામાં આવે છે. ત્યાર પછીની વાત કરીએ તો 10મી યોજના છે મિશન મંગલમ. આ યોજના મહિલાઓ માટે છે, મહિલાને પગભર બનાવવા માટે. ગામની 8 થી 10 કે 10 થી 15 મહિલાઓનું એક મંડળ બનાવવું છે, શક્તિ મંડળ. મહિલાઓને પગભર બનાવવા માટે મિશન મંગલમ હેઠળ કોઈ એક સજાગ મહિલા હોય તો તે એક આખું મંડળ બનાવે, 10 થી 15 કે 20-25 મહિલાનું એક
બધું જ ત્યાં વેચાતું હોય છે. એ બધા જ મંડળો સખી મંડળો હોય છે. સખી મંડળે તૈયાર કરેલી ચીજ વસ્તુઓ છે અને એ સખી મંડળને લાભ મળેલો હોય છે મિશન મંગલમ યોજના. બેંકે આર્થિક સહાય કરી હોય છે, સબસિડી આપી હોય છે, પોતે ચીજ વસ્તુઓ બનાવવા માટે, જેમ કે પાપડ બનાવવા માટે કે અથાણા બનાવવા માટે કે કોઈ સુશોભિત ચીજ વસ્તુ બનાવવા માટે જે કાચો માલ જોઈએ તે કાચો માલ ખરીદવા માટે નાણાંની જરૂર પડે તો તેને કાચો માલ ખરીદવા માટે નાની મોટી યંત્ર સામગ્રી ખરીદવા માટે આર્થિક સહાય મિશન મંગલમ યોજના અંતર્ગત સરકાર કરે છે. અને આ રીતે મહિલા પદ પર બનશે તો પણ દેશની આર્થિક સ્થિતિ માટે પછાત વિસ્તારની આર્થિક સ્થિતિમાં સુધારો લાવી અને ગરીબીને દૂર કરી શકાશે. ત્યાર પછીની વાત કરીએ તો દંતોપંત ઠેંગડી વ્યાજ સહાય યોજના. દંતોપંત ઠેંગડી એક આદિવાસી સમાજ સુધારક હતા. એ આદિવાસી સમાજ સુધારકના નામ ઉપરથી જ આ યોજનાનું નામ રાખવામાં આવ્યું છે, જે વ્યાજ સહાય યોજના. એવા કારીગરો કે જે પોતાનો વંશ પરંપરાગત કાર્ય કરે છે, જેમ કે માટીમાંથી માટલા બનાવવા કે લાકડું ઘડીને લાકડાની ચીજ વસ્તુ બનાવવી કે આદિવાસી વિસ્તારની અંદર વાંસમાંથી ચીજ વસ્તુ બનાવવી, આવા કારીગરો પોતાનો નાનો એવો કુટીર ઉદ્યોગ ચલાવે છે. તો એ કારીગરને પોતાના એ કુટીર ઉદ્યોગની અંદર નાણાકીય જરૂર હોય તો તેમને નાણાકીય પૂર્વ જરૂરિયાત પૂરી પાડી સરકાર તેમને વિના વ્યાજે લોન આપે છે, જેમાં 0% વ્યાજ હોય છે. એક પણ રૂપિયો વ્યાજનો લેવામાં આવતો નથી. આ યોજનાનો લાભ વધુ પડતો આદિવાસી વિસ્તારોને મળે છે, કેમ કે આદિવાસી વિસ્તારના લોકોની પોતાની આગવી સંસ્કૃતિ હોય છે, પોતાની એક આગવી લાક્ષણિકતા હોય છે, આગવું કૌશલ્ય હોય છે. પોતાની આવડત અનુસાર તે ચીજ વસ્તુઓ બનાવતા હોય છે. જેમ કે ડાંગ વિસ્તારમાં જઈએ
नेक्स्ट वीडियो नी अंदर करूँ। त्यां सुधी आवजो।